નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિચિગ્નેસ સર. આપણે ધોરણ 12 ભાગ 2 પ્રકરણ નંબર 3 પ્રામાણિક વિતરણનો અભ્યાસ કરી રહ્યા છીએ. એની અંદર જુદા જુદા પ્રકારની આકૃતિઓ જોઈ. આજે આપણે એક એવો દાખલો જોવાનો છે કે જેની અંદર દાખલાનો મધ્યક અને પ્રમાણિત વિચલન જે છે એ આપણને શોધવાના કીધેલા હોય. બરોબર, મધ્યક અને વિચલન બંને આપ્યા નથી તો આપણે દાખલો કેવી રીતે ગણીએ? ચાલો આપણે શરૂઆત કરીએ. વિભાગ ડી દાખલા નંબર 10. એક કારખાનાના માસિક ઉત્પાદન એ સરેરાશ મ્યુ એકમ અને પ્રમાણિત વિચલન સિગ્મા એકમ હોય તેવા પ્રમાણિત વિતરણને અનુસરે છે. તો ઉત્પાદિત એકમ 2400 હોય એટલે x1 બરાબર કેટલા આપ્યા છે? 2400 આપ્યા છે. અને 1800 એકમ હોય એટલે x2 બરાબર કેટલા આપ્યા છે? 1800 આપ્યા છે. તેના માટેનો z પ્રાપ્તાંક 1 અને -0.5 હોય તો અહીંયા પહેલા હું લખું કે z1 બરાબર x1 - મ્યુ ના છેદમાં સિગ્મા અને z2 બરાબર x2 - મ્યુ ના છેદમાં સિગ્મા. બરોબર, તો પહેલો મને આપ્યો છે 1 આપ્યા છે, x1 ની વેલ્યુ આપી છે 2400 માઈનસ મ્યુ છેદમાં સિગ્મા. સિગ્મા ભાગાકારમાં છે, આ બાજુ હોય તો ગુણાકારમાં આવી જાય તો અહીંયા આમ થઈ જાય કે સિગ્મા બરાબર 2400 - મ્યુ. એ જ રીતે અહીંયા z2 ની કિંમત આપી છે -0.5 બરાબર x2 આપ્યા છે 1800 એકમ તો 1800 મ્યુ ના છેદમાં સિગ્મા. સિગ્મા ને આ બાજુ લઈ જાઓ તો અહીંયા શું થઈ જાય -0.5 સિગ્મા બરાબર 1800 મ્યુ. તો આ થઈ જાય મારા માટે સમીકરણ નંબર 1, આ થઈ જાય સમીકરણ નંબર 2. તો મારી પાસે બે સમીકરણ મળી ગયા. હવે બીજું કઈ મારી પાસે છે નહીં તો હું અહીંયા શું કરીશ કે સમીકરણ 1 અને સમીકરણ 2 ને સરખાવતા અહીં લખવાનું કે સમીકરણ 1 અને 2 ને સરખાવતા. તો પહેલું સમીકરણ શું છે મારી પાસે? સિગ્મા બરાબર 2400 મ્યુ. બીજું સમીકરણ શું છે? -0.5 સિગ્મા બરાબર 1800 મ્યુ. જો હું નિશાની બધાની બદલું તો આ માઈનસ છે કેવાથી જે પ્લસ, આ પ્લસ છે તો માઈનસ ને માઈનસ છે તો પ્લસ. 0.5 માં 1 ઉમેરો એટલે કેટલા થઈ જાય? 1.5 સિગ્મા. 2400 માંથી 1800 જાય એટલે કેટલા બચે? 600. અહીંયા મ્યુ મ્યુ ઉડી જાય. 1.5 ગુણાકારમાં છે, બરાબરની ઓલી બાજુ લઈ જાવ એટલે ક્યાં વયા જાય? ભાગાકારમાં વયા જાય. તો અહીંયા આવી જાય સિગ્મા બરાબર 600 ભાગ્યા 1.5. તો તમારો જવાબ 15 ચોકુ 60 અને પાછળ બે મીંડા એટલે કે સિગ્મા ની વેલ્યુ તમને કેટલી મળી જાય છે? 400. હવે સિગ્મા બરાબર 400 મળી જાય ત્યાર પછી સિગ્મા ની કિંમત આપણે સમીકરણ નંબર 1 માં મૂકીએ તો લખવાનું કે સિગ્મા ની કિંમત સમીકરણ 1 માં મૂકતા. તો સમીકરણ 1 માં મૂકીએ તો સિગ્મા બરાબર 2400 મ્યુ છે તો સિગ્મા ની વેલ્યુ પહેલા લખી નાખો. સિગ્મા બરાબર 2400 મ્યુ. તો સિગ્મા ની વેલ્યુ મને કેટલી મળી? 400. અહીં લખું 400 બરાબર 2400 મ્યુ. મ્યુ આ બાજુ આવે, આવડો આપત જે છે ઠેકડો મારીને ઓલી બાજુ વહી જાય તો મ્યુ બરાબર 2400 - 400. 2400 માંથી 400 જાય એટલે બચે 2000. એટલે મ્યુ ની વેલ્યુ કેટલી આવી જાય? 2000 રૂપિયા આવી જાય. તો આવો જે દાખલો હોય છે, દાખલાની અંદર આપણને કાંઈ જ આપ્યું નથી, ત્યાં સમીકરણ 1 સમીકરણ 2 બનાવવાના, ત્યાર પછી બે સમીકરણને સરખાવવાના, લોપની રીતે ગણો એટલે કે સિગ્મા ની વેલ્યુ મળી જાય અને ત્યાર પછી સિગ્મા ઉપરથી આપણને શું મળી જશે? મ્યુ મળી જશે. તો આશા રાખીશ કે આજનો દાખલો જે છે આપણને સમજાણો હશે. જો કાંઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ધન્યવાદ. નમસ્કાર મિત્રો, આપણે ધોરણ 12 ની અંદર દાખલા નંબર 10મો ચેક કર્યો. હવે આપણે વિભાગ ડી ની અંદર દાખલા નંબર 12મો જોવા જઈએ. તો 12મો દાખલો આપણને એક એવા પ્રકારનો દાખલો આપ્યો છે કે જેની અંદર આપણને મધ્યના 95.45% અવલોકનો શોધવાના કીધા છે. એટલે કે અત્યાર સુધી આપણે જે જવાબ આપ્યો હતો ને એ રકમમાં આપ્યો છે અને રકમ ઉપરથી જવાબ શોધવાનો છે. ઉલટો સુલટો દાખલો છે. ખાસ યાદ રાખજો, આપણને z ટેબલ ઉલટી રીતે જોવાના દાખલા બોર્ડમાં નથી પૂછાવાના.
પણ આવો દાખલો તો પૂછાઈ શકે છે ને થોડાક ડેન્જરસ લેવલની અંદર આવે, કારણ કે બાળકોને આવડતું ન હોય, બરોબર ને. આવી રકમ જોઈને બચારા અડધા તો ગભરાઈ જાય છે. અહીંયા આપણને આપ્યું છે પ્રથમ ચતુર્થક 35 છે, ત્રીજો ચતુર્થક 65 છે, બરોબર. તો વિતરણના બરાબર મધ્યના 95.45% અવલોકનો શોધો. પ્રથમ ચતુર્થક અને તૃતીય ચતુર્થક ઉપરથી સૌપ્રથમ પેલું કામકાજ કર્યું મેં મધ્યસ્થ હોય તો કે મધ્યસ્થ બરાબર Q1 Q3 ના છેદમાં 2, એટલે કે 65 + 35 ભાગ્યા 2, 100 ભાગ્યા 2 એટલે જવાબ આવી જાય 50. બીજું કામકાજ એના ઉપરથી આપણે એ કરી શકાય કે આપણે ચતુર્થક વિચલન શોધી શકીએ. તો ચતુર્થક વિચલન બરાબર Q3 - Q1 ના છેદમાં 2, એટલે કે 65 - 35 ભાગ્યા 2. તો 65 માંથી 35 જાય તો 30 ભાગ્યા 2 એટલે જવાબ કેટલો આવી જાય? 15 આવી જાય. ચતુર્થક વિચલન 15 મળી ગયું, તો એના ઉપરથી આપણે સિગ્મા શોધી લઈએ. એટલે ચતુર્થક વિચલન બરાબર 2/3 સિગ્મા. હવે આ કોને આવડતું હોય છે? જે વિદ્યાર્થીઓએ મેં પેજ નંબર 109 અને 10 જે સમજાવ્યા હતા ને કીધું તો આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, પાકા કરી લેજો, એ લોકોને આ યાદ હશે. બાકીના ને તો જય શ્રી કૃષ્ણ થઈ જશે. તો અહીંયા લખ્યા 15 બરાબર 2 સિગ્મા છેદમાં 3. પદ આ બાજુ આવીને ઉલટાઈ જાય તો 15 × 3 ભાગ્યા 2 બરાબર સિગ્મા. એટલે કે સિગ્મા બરાબર કેટલા આવી જાય? 22.5. આપણને મધ્યક અને સિગ્મા બંને મળી ગયા છે. તો મધ્યક અને સિગ્મા ઉપરથી બરાબર મધ્યના 95.45% અવલોકનો ધરાવતી સિગ્મા, એટલે કે 2 ± સિગ્મા. તો અહીંયા μ ± 2 સિગ્મા થઈ ગયો. તો આપણે પ્લસ ઓર માઇનસ છે તો એકવાર માઇનસ મૂકવાના, એકવાર કેવા મૂકવાના? પ્લસ મૂકવાના. તો અહીંયા μ + 2 સિગ્મા, μ - 2 સિગ્મા. μ અને સિગ્મા બે આપણે શોધી લીધા છે કે 50 + 2 22.5, 50 - 2 22.5. તો અહીંયા સરવાળો કરો તો 50 અને 45 એટલે 95 થાય, 50 માંથી 45 જાય તો 5 થાય. તો નાની કિંમત મેં પહેલા લીધી, એટલે કે 5 થી લઈને 95 સુધી. આપણે એમ કહી શકાય કે વિતરણના બરાબર મધ્યના 95.45% પ્રાપ્તાંકો સમાવતી સીમાઓ 5 અને 95 મળે છે. તો આશા રાખીશ કે આજનો દાખલો જે છે આપને સમજાણો હશે. જો કઈ પ્રશ્ન હોય તો મને કમેન્ટ બોક્સમાં આરામથી પૂછી શકો છો. બને એટલી વહેલી તકે જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.